ચાલો મજા આવી આમાં ઇતિહાસ આપણે એમનામ જ રાખે તારીખ 4 જુલાઈથી 9 જુલાઈ સુધી ડિજિટલ ઇન્ડિયા વીક એટલે કે સપ્તાહની ઉજવણીના ભાગ સ્વરૂપે દેશમાં કેટલા પ્રાણીઓ જો દેખાય છે નીચે ઓપ્શન સિલેક્ટ કરવાના છે એટલા દૂરથી તો સ્ટાર મળશે જો આ છે આમાં સ્ટાર દેખાય છે એ સ્ટાર સાથે